नमस्कार विद्यार्थी मित्रों, आशा राखू छू कि आप सब मजामां छो। आपणे धोरण 10 गणितमां चेप्टर नंबर 2 बहुपदीय विषय अभ्यास करी रह्या छीए। गई काले ज्यारे छेलो भाग बनाव्यो एमां थोड़ीक विडियो क्वॉलिटीमां प्रॉब्लम आवेल छे, बराबर छे। अमुक विद्यार्थीओनी रजूआत छे कि साहेब आमां जे थोड़ूक विडियोमां ओछू देखाय छे, तो चलो आजे थोड़ूक वधारे प्रयत्न करेल छे। मैं मारो प्रयत्न करेल छे कि तमने सारा में सारी क्वॉलिटी में वीडियो देखाय, बराबर छे। तो जे गई काले टॉपिक कर्यु छे एने लगतो ज आजे दाखलो करशु। गई काले कदाच देखावुं नहीं होय बराबर ने एमां समस्या आवशे, एना करता आजे आपणे फरीथी थोड़ो रिवाइज करी नहीं अने ए ज दाखलाने आपणे फरीथी गणी नहीं। अने तमारा कंई पण मंतव्य होय, सजेशन होय तो आपजो, जरूरथी हूँ आवकारीश। अने ए ज सजेशनोने आधारे हूँ आमां कंई पण सुधारा करवा मांगतो होईश तो हूँ करी सकीश, बराबर छे। चलो शुरुआत करिए। अभ्यास कर्युं तुं बहुपदीयो माटे भाग प्रविधि, बराबर छे। के शुं कीधो तो के जो px अने gx बे बहुपदीयो होय, शुं होय, px अने gx बे बहुपदीयो होय अने जो gx ए 0 न होय तो मने बे अनुरूण बहुपदीयो px अने rx मळे, के जेथी px बराबर शुं लखी शकाय। तो आवी रीते कंईक हतुं के भई हुं कदाच px बहुपदीने gx बहुपदी वडे भागुं तो मने qx बहुपदी मळे तथा बीजी कोई बहुपदी rx मळे, के ज्यां rx बराबर 0 अथवा rx नी घात એ શું હશે તો આજે જી એક્સ હશે એની જી એક્સ ની ઘાત કરતા કેવી હશે તો નાની હશે, સમજાય છે। ગઈકાલે આપણે બહુપદીઓ માટે ભાગ પ્રવિધિ અભ્યાસ કર્યો તો શું કીધો તો કે જો બે બહુપદીઓ પી એક્સ અને જી એક્સ હોય જ્યાં જી એક્સ ડઝ નોટ ઇક્વલ ટુ 0, જો બહુપદીઓ બે પી એક્સ અને જી એક્સ હોય તો મને બે બહુપદીઓ ક્યુ એક્સ અને આર એક્સ એવા મળે કે જેથી px બરાબર gx ગુણ્યા qx વત્તા rx થાય, સમજાય છે। આ તો શું છે તો આ છે યુક્લિડ નું ભાગાકાર નું પૂર્વ પ્રમેય, કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ। પેલા સંખ્યાઓમાં લઈને કદાચ 15 છે તો 15 ને હું કદાચ 2 વડે ભાગું, આ 15 ને હું કદાચ 2 વડે ભાગું તો 2 7 14, 15 માં 14 તો 1, તો આ 15 ને હું કેવી રીતે લખી શકું તો 15 એટલે કે ભાજ્ય બરાબર ભાજક કોણ છે 2 ગુણ્યા ભાગફળ કેટલો મળે છે તો 7 વત્તા શેષ કેટલી મળે છે 1, તો 15 ને હું કેવી રીતે લખી શકું 2 ગુણ્યા 7 વત્તા 1, મતલબ કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ સ્વરૂપે લખી શકું। તો એવી જ રીતે બહુપદીઓમાં પણ છે કે કોઈ એક બહુપદી અહીંયા px હોય તો એને હું કદાચ gx વડે ભાગું તો મને ભાગફળ કઈ qx મળશે અને શેષ કઈ શું મળશે rx, જ્યાં rx બરાબર શું હશે કાં તો 0 હશે અથવા તો gx ની ઘાત કરતા કેવી હશે નાની હશે। જે સંખ્યાઓ માટે છે એ જે શું છે તો બેઝિક પદાવલિઓ બહુપદીઓ માટે છે, સમજાય છે। એટલે કે px બરાબર gx, px બરાબર gx ગુણ્યા qx વત્તા rx એટલે કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, આ જ છે બહુપદીઓ માટે ભાગ પ્રવિધિ, બરાબર છે। ચલો હવે આના દાખલા કેવા પ્રકારે પૂછાય છે, ગઈકાલે બે દાખલા કરેલ છે પણ આજે આપણે એક હજી એક દાખલો લઈ લઈએ તો તમને વધારે ખ્યાલ આવશે, બરાબર છે। આ રીતે છે કદાચ કે પી એક્સ બરાબર એક્સ ની 4 ઘાત ઓછા 3 એક્સ ની 2 ઘાત વત્તા 4 એક્સ વત્તા 5 ને
जी एक्स बराबर एक्स नी बे घात वत्ता एक ओछा एक्स वडे भागो बराबर चलो शू कीधो छे के पी एक्स बराबर एक्स नी चार घात ओछा त्रण एक्स नी बे घात वत्ता चार एक्स वत्ता पांच ने जी एक्स बराबर एक्स नी बे घात वत्ता एक ओछा एक्स वडे भागो જ્યારે આ પ્રકારે ભાગાકાર કરવાનું હોય ત્યારે તમારે શું કરવાનું કે જે આપેલ બેઝિક પદાવલીઓ હોય એને પહેલા તો ઉતરતા ક્રમમાં એની ઘાતો છે ઉતરતા ક્રમમાં ગોઠવવાની તો દાખલામાં વધુ સરળતા રહેશે બરાબર છે ચલો ચાર ઘાત વાળો પદ છે આમાં x ની ચાર ઘાત ચલો આમાં ત્રણ ઘાત વાળો પદ છે તો નથી નથી તો કાંઈ વાંધો નહીં સરળતા ખાતર આપણે ત્રણ ઘાત વાળો પદ ઉમેરી દઈએ તો દાખલામાં ભૂલ ક્યાંય થવાની શક્યતા રહેશે નહીં तो आप पी एक्स ने भाई आई रीते लखी सकते कि पी एक्स बराबर एक्स नी चार घात हम त्रण घात वालू पद नहीं तो उमरी दू पड़े यू सहगुणक हो जीरो जीरो एक्स की त्रण घात शू जीरो आम जीरो उमरशो तो फरक पड़े नहीं अं उमरू वत्ता जीरो एक्स की त्रण घात चलो बे घात वालो है तो एमने लखी माइनस त्रण एक्स की बे घात एक घात वालो छे तो चलो छे तो वत्ता चार एक्स अचल पद छे तो भी छे आ चलो वत्ता पांच चलो हवे जी एक्स ने लई आवे तो जी एक्स बराबर चलो आमां जो क्रम उल्टो थई गयो छे उतरता क्रम में घात गोठवो जोईए पहला बे घात पछी एक घात पछी अचल पद होवो जोईए चलो पहला बे घात वालो पद तो कोण छे एक्स नी बे घात हवे एक घात वालो कोण छे एक्स ये वत्ता एक्स नी आवे एक्स कोण छे माइनस साथे तो माइनस ने साथे लई आवशे पण तो माइनस एक्स વડે ભાગવાનું છે બહુ બધી મારે તો એક્સ ની બે ઘાત ઓછા એક્સ વત્તા એક વડે સમજાય છે કે આ બહુપદી તમારે આના વડે ભાગવાના છે ગઈકાલે શીખવાની દીધું છતાં પણ આજે શીખવાનું કરી નવેથી શરૂઆત કરીએ ચલો શું કરવાનું આપણે સાવ એક જ સ્ટેપ કરવાનું છે પણ એ સ્ટેપનું પાછી વારંવાર આપણે પુનરાવર્તન કરવાનું છે બરાબર છે ચલો તો આમાં છે x ની 4 ઘાત શું કરવાનું તો અંતરની બહુપદીને બહારની બહુપદીના પહેલા પદ વડે ભાગવાનું સમજાય છે કે જે અંદર ભાજ્ય બહુપદી છે આને શું કહેવાય ભાજ્ય આને શું કહેવાય ભાજક तो भाज्य बहुपदी ना प्रथम पद ने भाज्य बहुपदी ना प्रथम पद छे x की 4 घात भाज्य बहुपदी ना प्रथम पद ने भाजक बहुपदी ना प्रथम पद वडे ભાગવાનો સમજાય ને એટલે કે આનો પ્રથમ પદ છે x की 4 घात આનો પ્રથમ છે એક પદ છે x की 2 घात તો x की 4 घात ને તમારે શું કરવાનું x की 2 घात વડે ભાગો ચલો અહીં રફકામ માટે આપણે યુઝ કરી લઈએ રફકામ પાછળ કરી નાખો આપણે મૂકમાં ચલો શું કરવાનું તો ભાજ્યના પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે ભાગવાનું તો ભાજ્યનું પ્રથમ પદ છે x ની 4 ઘાત એને કોના વડે ભાગવાનું તો ભાજકના પ્રથમ પદ વડે ભાજકનું પ્રથમ પદ છે x ની 2 ઘાત તો એને કોના વડે ભાગવાનું x ની 2 ઘાત ચલો x ની 4 ઘાત ભાગે x ની 2 ઘાત હવે એ શું છે આધાર સમાન છે આધાર સમાન હોય અને ભાગાકાર કરવાનો હોય તો શું થાય ઘાતોની બાદબાકી तो आ चार माथी बे जात के लावते बे तो के लावसे x नी बे घात तो आ सु मड़ियो मने तो आ मड़ियो मने भागफळ नु प्रथम पद सु मड़ियो भागफळ नु प्रथम पद तो चलो भागफळ ना प्रथम पद ने मारे भागफळ नी जगह अहीं लखी देवानो तो x नी बे घात समझाय छे सु करियो आपणे के फरी जे कही दो के अंदर ना पहला पद ने बाहर ना पहला पद वडे भाग्यो सादी भाषामां અને એમ કઈ રીતે શું કહેવાય તો ભાજ્યના પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે ભાગ્યો તો મને ભાગફળનું પ્રથમ પદ મળ્યું એને શું કર્યું મેં ઉપર લખ્યો
હવે શું કરવાનું? તો જે ભાગફળનો પ્રથમ પદ મળ્યો એને મારે ભાજક બહુપદી સાથે ગુણાકાર કરવાનો. શું કરવાનો? ભાગફળનો જે પ્રથમ પદ મળ્યો એનો મારે ભાજક બહુપદી સાથે ગુણાકાર કરવાનો. તો ચલો ગુણાકાર કરીએ. તે આવશે x ની 2 ઘાત. કોની સાથે ગુણાકાર કરવાનો છે? આની સાથે ગુણાકાર કરવાનો છે. તો x ની 2 ઘાત ઓછા x વત્તા e. ચલો આનો ગુણાકાર બરાબર શું થશે જોજો. x ની ચલો સામે લખી દઉં, x ની 2 ઘાત ગુણ્યા x ની 2 ઘાત. હવે એ શું છે? x અને x એટલે શું છે? આધાર સમાન છે. આધાર સમાન છે, ગુણાકાર કરવાનો છે. શું થશે? ઘાતોનું સરવાળો થશે. સમજાય છે? તો આમાં 2 ઘાત છે, આમાં 2 ઘાત છે. આ x ની કેટલી ઘાત થશે? 4 ઘાત. અહીં આવશે x ની 4 ઘાત. ચલો આ પદનો બીજા પદ સાથે ગુણાકાર. આ છે પ્લસ, આ છે માઇનસ. પ્લસ માઇનસનો ગુણાકાર શું થાય? માઇનસ. આ x ની 2 ઘાત ગુણ્યા x, આધાર સમાન છે, ગુણાકાર કરવાનો છે. ઘાતોનું શું થશે? સરવાળો. તો 2 ની 1 3, તો x ની 3 ઘાત. ચલો આ પ્લસ છે, આ પ્લસ છે, પ્લસ પ્લસ નું ગુણાકાર. પ્લસ x ની 2 ઘાત ગુણ્યા 1. હવે x ની 2 ઘાત 1 સાથે ગુણાકાર, એ તો તટસ્થ ગુણાકાર, તટસ્થ ઘટક છે. એને આવશે તો કોણ આવશે? x ની 2 ઘાત. ચલો હવે શું કરવાનું? અહીં જે જવાબ મળે છે એને અહીં નીચે લખવાનું, આની નીચે. પણ કોની નીચે લખવાનું? ઉપર જે ઘાત વાળો પદ હોય એની નીચે એટલી જ ઘાત વાળો પદ લખવાનું. ચલો આમાં 4 ઘાત વાળો છે, આમાં છે તો છે. ચલો એની નીચે લખો. આમાં છે x ની 4 ઘાત, આમાં પણ છે x ની 4 ઘાત. તો લખી દઈએ તો x ની 4 ઘાત બરાબર. હવે શું છે? 3 ઘાત વાળો આમાં છે, આપણે ઉમેર્યું છે ને વત્તા 0 x ની 3 ઘાત. તો 3 ઘાત વાળા થી જે 3 ઘાત વાળો કોણ છે? તો ઓછા x ની 3 ઘાત. અહીં આવશે ઓછા x ની 3 ઘાત બરાબર છે. ચલો હવે 2 ઘાત વાળો આમાં છે, આમાં પણ છે, કોણ છે? તો વત્તા x ની 2 ઘાત. વત્તા x ની 2 ઘાત. હવે શું કરીએ આપણે? ભાગાકારમાં ઉપરમાં નાના નીચે વાત બાદ કરી ને, તો આનામાંથી મારે આને બાદ કરવું છે. હવે બાદ કરવું શું થશે? નિશાને બધાને બદલાઈ જશે. કેવી રીતે? ધ્યાન રાખો. કેમ થાય? કે આમ કરવાનું કદાચ કે x ઓછા 2 ઓછા x ઓછા 3 કરો. તમે કેવી રીતે કરો? તો તમે શું કરો કે x ઓછા x એટલે આ 0 થઈ જશે, અને આ ઓછા 2 ઓછા 3 ઓછા 5 થઈ જશે. તો એવી રીતે નહીં થાય. એનું કારણ છે કે તમારે શું કરવાનું? આનામાંથી આને બાદ કરો. તમે કેવી રીતે કરો? x ઓછા 2 એનામાંથી કોને બાદ કરવાના છે? તો x ઓછા 3 ને બાદ કરવાના છે. ચલો કૌંસ ખુલ્લો બનાવીએ તો x ઓછા 2 આ ઓછા x ઓછે ઓછે વત્તા 3. તો શું થાય છે? અંદરવાળો જે બધા નિશાની બદલાઈ જુઓ, ત્યાં પ્લસ, ત્યાં શું થઈ ગયું? માઇનસ થઈ ગયું. આ માઇનસ હતો, આ શું થઈ ગયો? પ્લસ થઈ ગયું. તો x x લોપ થઈ ગયા, વત્તા 3 ઓછા 2 એટલે 1 થઈ આવશે. સમજાય છે? તો શું થાય છે? બાદબાકી લખશું તો નિશાની બદલાશે. અહીં શું થાય છે? નિશાનીથી બધી નિશાની બદલાઈ ગઈ. તો અહીં પણ શું થશે? નિશાની બદલાશે. ચલો નિશાની, તો અહીં પ્લસ છે, બાદબાકી કરવાનું. શું થશે? નિશાની બદલાશે. અહીં પ્લસ છે, અહીં આવશે માઇનસ. અહીં માઇનસ છે, અહીં પ્લસ. અહીં પ્લસ છે, અહીં માઇનસ. ચલો હવે આ વત્તા x ની 4 ઘાત છે, ઓછા x ની 4 ઘાત છે. હવે ઉપરની નિશાની ધ્યાને નહીં લેવાની, નીચે નિશાની ધ્યાને લેવાની. આ છે વત્તા x ની 4 ઘાત, આ છે ઓછા x ની 4 ઘાત. વત્તા x ની 4 ઘાત ઓછા x ની 4 ઘાત શું થઈ જશે? લોગ થઈ જશે. આ થઈ ગયા લોગ. ચલો વત્તા 0 x ની 3 ઘાત વત્તા x ની 3 ઘાત, બંને નિશાની કેવી છે? પ્લસ પ્લસ. પ્લસ પ્લસ શું થાય? સરવાળો થાય અને મોટાની નિશાની આવે. તો આ છે 1 x ની 3 ઘાત ને આ છે 0 x ની 3 ઘાત. તો 1 x ને 0 x કેટલા થાય? 3 ઘાત કેટલા થાય? તો 1 x ની 3 ઘાત. તો એમને લખી નાખી આપણે x ની 3 ઘાત. ચલો આ છે ઓછા ને આ છે ઓછા. ઓછા ઓછા તો શું થાય? બે નું સરવાળો ને મોટાની નિશાની. આ છે ઓછા 3 x ની 2 ઘાત ને આ છે ઓછા x ની 2 ઘાત. તો એનો સરવાળો કેટલા થાય? 3 અને 1 4. પણ મોટો કોણ છે? 3. 3 ની નિશાની કેવી છે? માઇનસ. તો માઇનસ ની નિશાની કેવી પડશે? મારે માઇનસ 3 ને 1 4 x ની 2 ઘાત. ચલો આ પ્રક્રિયા પૂરી થઈ. હવે જે ઉપર વધે છે ને આપણે નીચે લઈ આવશું. ઉપર કોણ વધે છે? તો વત્તા 4 x વત્તા 5 કમ્પ્લીટ. ચલો હવે પાછી એ જ જે પ્રક્રિયા આપણે અહીં કરી છે એને પુનરાવર્તન કરવાનો છે. હવે મારી પાસે નવું ભાજ્ય આ થશે. કોણ થશે? નવું ભાજ્ય અને ભાજક તો એ રહેશે. ચલો હવે પાછું શું કરવાનું? તો નવા ભાજકના પ્રથમ પદને નવા ભાજ્યના પ્રથમ પદને ભાજકના પ્રથમ પદ વડે ભાગવાનું. તો અંદરનો પહેલો પદ કોણ છે? x ની 3 ઘાત. તો x ની 3 ઘાતને મારે કોના વડે ભાગવાનો? તો x ની 2 ઘાત વડે. તો ચલો x ની 3 ઘાત ભાગ્યા x ની 2 ઘાત બરાબર. ચલો આધાર સમાન છે, ભાગાકાર કરવાનો છે, ઘાતો ને શું થશે? બાદબાકી. 3 માંથી 2 જાય કેટલી વધે? 1. તો x ની 1 ઘાત એટલે કે ખાલી x. તો આ શું મળ્યો મને?
तो भागफल नु बीजो पद मळ्यो तो भागफल ना बीजा पद लखी वत्ता x અહીં વત્તા x મળે છે તો વત્તા x લખવાનું જો ઓછા x મળે તો ઓછા x લખવાનું હવે શું કરવાનું જે ભાગફળનો બીજો પદ મળ્યો એનો આ ભાજક બહુપદી સાથે ગુણાકાર કરવાનો સમજાય છે કે જે ભાગફળનો બીજો પદ મળ્યો એનો ભાજક બહુપદી સાથે ગુણાકાર કરવાનો તો શું થશે x આ x ગુણ્યા તો x ની 2 ઘાત ઓછા x વત્તા 1 બરાબર ચલો આ બેનો ગુણાકાર આધાર સમાન છે ગુણાકાર કરવાનો છે તો ઘાતોનો સરવાળો तो x गुणे x की 2 घात 2 ने કેટલા થશે 3 घात तो x ની 3 घात चलो આ છે ઓછા અને આ છે વત્તા વત્તા ઓછા નો ગુણાકાર ઓછા તો x गुणे x ને કેટલી થશે x ની 2 घात આ છે વત્તા આ છે વત્તા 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 નો ગુણાકાર વત્તા x गुणे 1 એટલે કેટલા થશે x चलो આ જે મળ્યું શું કરશું આપણે નીચે લખી દઈશું ઘાત નીચે ઘાત આવી જોઈએ યાદ રાખજો 3 ઘાત વાળો આમાં છે તો આમાં પરથી ચાલો એમ લખી લો x ની 3 ઘાત બે ઘાત વાળું છે ભઈ આમાં પણ છે તો માઈનસ x ની 2 ઘાત એક ઘાત વાળું છે તો કોણ છે વત્તા x તો અહીંયા આવશે વત્તા x ચલો આનામાં ક્યારે બાદ કરું છું તો આસે નિશાની બદલાશે આ છે પ્લસ તો આ માઈનસ આ છે માઈનસ તો આ પ્લસ આ છે પ્લસ તો આ માઈનસ બરાબર ચલો હવે શું કરવાનું બાદબાકી કરવાનું છે આ વત્તા x ની 3 ઘાત છે ઓછા x ની 3 ઘાત છે વત્તા ઓછા શું યાદ લોગ થઈ જશે હવે આ છે ઓછા 4x ની 2 ઘાત ને આ છે વત્તા x ની 2 ઘાત હવે ઓછા વત્તાનો શું થાય બાદબાકી થાય ને મોટાની નિશાની આવે તો મોટામાંથી નાનો બાદ કરીને મોટાની નિશાની ચલો મોટો કોણ છે 4 4 માંથી 1 ને બાદ કરો એટલે વધે 3 પણ 3 કેવા તો માઈનસ કારણ કે મોટો કોણ છે 4 4 ની નિશાની એવી છે માઈનસ તો શું આવશે માઈનસ 4 માંથી 1 જતો 3 x ની 2 ઘાત ચલો આ વત્તા 4x છે આ ઓછા x છે વત્તા ઓછાનો શું થશે બાદબાકી ની મોટાની નિશાની તો 4 માંથી 1 જતો કેટલા વધે 3 પણ 3 કેવા તો પ્લસ કારણ કે મોટો કોણ છે 4 4 ની નિશાની કેવી છે પ્લસ તો આવશે અહીંયા પ્લસ 4x માંથી 1x જતો 3x ચલો અહીં પ્રક્રિયા પૂરી થઈ હવે જે ઉપર વધાય નીચે લઈ આવો ઉપર કોણ વધે છે વત્તા 5 ચલો અહીં કેટલી ઘાત છે 2 ઘાત છે અહીં પણ 2 ઘાત છે મતલબ કે હજી ભાગાકાર થશે કારણ અહીં 0 આવી જાય અથવા તો આની ઘાત કરતા ઘાત નીચે આવે તો પછી ભાગાકાર ન થાય સરખી ઘાત છે પછી ભાગાકાર થશે ચલો ફરી પાછી એ જ પ્રક્રિયા કે આના ભાજ આ જે નવું ભાજે છે એના પહેલા પદને ભાજકના પહેલા પદ વડે ભાગવાનું સમજાય છે આનું પહેલું પદ કોણ છે તો માઈનસ 3x ની 2 ઘાત છે તો આપણે શું કરશું અહીંયા કોણ છે પહેલું પદ તો માઈનસ 3x ની 2 ઘાત तो माइनस 3x ની 2 ઘાત કોના વડે ભાગવાના છે બહારનો પહેલો પદ કોણ છે x ની 2 ઘાત વડે ભાગવાનો હવે x ની 2 ઘાત ઉડી જશે તો શું બચશે માઈનસ 3 તો આ શું મળ્યું મને ભાગફળનું ત્રીજો પદ મળ્યો અહીં આવશે માઈનસ 3 ચલો હવે શું કરવાનું ભાગફળના ત્રીજા પદને ભાજક બહુપદી સાથે ગુણાકાર કરવાનો અહીં કોણ મળે છે માઈનસ 3 તો માઈનસ 3 ગુણ્યા x ની 2 ઘાત ઓછા x વત્તા 1 चलो गुणाकार करवानो छे आ ओछा छे ना वत्ता वत्ता ओछा नो गुणाकार ओछा 3 गुणे x ની 2 ઘાત એટલે કેટલા થશે 3x ની 2 ઘાત આ છે ઓછા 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 નો ગુણાકાર વત્તા 3 गुणे x એટલે કેટલા થશે 3x આ છે વત્તા વત્તા ઓછા નો ગુણાકાર ઓછા 3 गुणे x એટલે કેટલા થશે 3 ચલો આ જે મળ્યું બહુપદી ની પાછળ અહીંયા નીચે લખી દઈશ તો જે ઘાત છે નીચે લખી 2 ઘાત વાળું છે તો આમાં પણ છે ઓછા 3x ની 2 ઘાત વત્તા 3x ની અહીં આવશે વત્તા 3x અહીં છે ઓછા 3 અહીં પણ આવશે ઓછા 3 કમ્પ્લીટ ચલો હવે શું કરવાનું બાદબાકી કરવાનું છે તો મારે શું કરવું પડશે નિશાની બદલાવવી પડશે અહીં છે માઈનસ અહીં પ્લસ અહીંયા માઈનસ અહીં માઈનસ અહીંયા પ્લસ ચલો હવે આ શું છે ઓછા 3x ની 2 ઘાત વત્તા 3x ની 2 ઘાત ઓછા વત્તા અને મને સરખા જ શું થઈ જશે લોગ થઈ જશે ચલો આ છે વત્તા 3x આ છે ઓછા 3x વત્તા ઓછા 2 સરખા છે શું થઈ જશે લોગ થઈ જશે આ પણ થઈ ગયું લોગ આ છે વત્તા 5 આ છે વત્તા 3 તો વત્તા 5 વત્તા 3 વત્તા વત્તા નું સરવાળો નો મોટાની નિશાની તો 5 ને 3 8 8 કેવા આવશે પ્લસ 3 ને 5 એનું બધે ને 5 ની નિશાની કે છે પ્લસ છે અહીં આવશે 8 હવે જો અહીં x ની કેટલી ઘાત છે x તો છે જ એટલે કે x ની 0 ઘાત છે કેટલી છે 2 ઘાત કરતા નાની છે હવે ભાગાકારની પ્રક્રિયા આગળ પૂરી વધશે નહીં અહીં ભાગાકાર અહીં પૂરો થાય છે બરાબર છે ચલો
હવે આપણે યાદ કરીએ કે શું હતો, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ થાય. મતલબ ભાજ્ય કોણ છે તો પીએક્સ, ભાજ્ય કોણ છે તો જીએક્સ, ગુણ્યા ભાગફળ કોણ છે તો ક્યુએક્સ, વત્તા શેષ કરીએ તો આરએક્સ. તો ભાજ્ય બરાબર શું લખી શકે, ભાજ્ય ગુણ્યા ભાગફળ વત્તા શેષ લખી શકે. ભાજ્ય કોણ છે તો પીએક્સ પહેલા છે તો એક્સ ની ચાર ઘાત ઓછા ત્રણ એક્સ ની બે ઘાત વત્તા ચાર એક્સ વત્તા પાંચ. અને કયા સ્વરૂપે લખી શકાય તો જીએક્સ, તો એક્સ ની બે ઘાત વત્તા એક ઓછા એક્સ ગુણ્યા જીએક્સ ગુણ્યા ક્યુએક્સ ભાજક ગુણ્યા ભાગફળ. ભાગફળ કેટલો મળે છે તો એક્સ ની બે ઘાત વત્તા એક્સ ઓછા ત્રણ વત્તા શેષ, શેષ કેટલી મળે છે તો આઠ, એ આવશે વત્તા આઠ. સમજાય છે? એટલે કે હવે તમે આનું સાદુરૂપ દેશો તો કોના જેટલું થશે, ભરીને પાછું આના જેટલું થવાનું છે. એટલે આ બેનો ગુણાકાર કરીને આઠ તમે ઉમેરશો તો કોનો મળશે, પીએક્સ જેટલું મળશે. એટલે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ થઈ જશે. તો આ છે બહુપદી માટે ભાગ પ્રવિધિ, આ છે બહુપદીનો ભાગાકાર. સાવ સિમ્પલ છે, એક સ્ટેપ આવડશે તો બાકી બધા સ્ટેપોનું આપણે શું કરવાનું, પુનરાવર્તન કરવાનું. ખાલી નિશાનીઓ આપણે થોડું ધ્યાન દેવાનું રહેશે. બરાબર છે? તો આશા રાખું છું કે હવે આ ભાગાકાર છે એ સમજાઈ ગયું હશે. હવે જ્યારે મળશું ત્યારે કરવાનું તો ભાગાકાર જ છે, પણ બે જે ચાર ભાત વાળી બહુપદી હોય ને બે શૂન્યો તમને આપેલા હશે અને બાકીના બે શૂન્યો કેવી રીતે શોધો એ આપણે શીખીશું. એ પણ આવી રીતે ભાગાકાર કરીને જ શીખવાના છે, સાવ સિમ્પલ છે. અને આ જે ભાગાકાર છે બોર્ડની પરીક્ષામાં ત્રણ માર્કનો પૂછાય છે અને રોકડા માર્કનો દાખલો છે, એટલે આરામથી તમે જો મહેનત કરશો તો કવર કરી શકશો. બરાબર છે? હવે જ્યારે મળશું ત્યારે આગળ વધશું. બરાબર છે? થેન્ક યુ.